સ્વાગત છે આપની સૌની તૈયારી લેટ્સ લર્ન ચેનલ પર. ઓકે, તો આજે હવે આપણે જે ભણવા જઈ રહ્યા છીએ એ છે સિન્સ અને ફોર નો ઉપયોગ. મતલબ સિન્સ અને ફોર છે એનો ઉપયોગ ક્યાં થાય. તો પહેલા તો તમને થોડી ઇન્ફોર્મેશન આપું કે ફોર અને સિન્સ જે છે એ આપણે કુલ 4 કાળમાં એનો ઉપયોગ કરશું. બરાબર. એક તો આપણે જોયું પૂર્ણ કાળ એટલે કે પૂર્ણ વર્તમાન કાળ અને પૂર્ણ ભૂતકાળ. બરોબર. પૂર્ણ વર્તમાન કાળ અને પૂર્ણ ભૂતકાળ એમાં ઉપયોગ કરશું. ત્યારબાદ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ અને ચાલુ પૂર્ણ ભૂતકાળ. આ કુલ 4 કાળમાં આપણે એનો ઉપયોગ કરવાના છે. ઓકે, તો સારું, આપણે હવે સ્ટાર્ટ કરીએ. ઓકે, તો સિન્સ નો ઉપયોગ ક્યાં થાય? તો કોઈ પણ કાર્ય ક્યારે શરૂ થયું છે, સૌથી અગત્યની વસ્તુ કાર્ય જે છે એની શરૂઆત ક્યારે થઈ છે. કોઈ પણ કામની શરૂઆત ક્યારે થાય છે કે ક્યારે થઈ છે એવું દર્શાવવું હોય ત્યારે સિન્સ નો ઉપયોગ થાય છે. ખ્યાલ આવ્યો? કોઈ કામ છે ક્યારે શરૂ થયું તો એવું કહી શકાય આપણે કે સ્ટાર્ટ, કોઈ કામની શરૂઆત, અને એસ ફોર સ્ટાર્ટ અને એસ ફોર સિન્સ. ઓકે, કોઈ કામ છે ક્યારે શરૂ થયું ત્યારે સિન્સ વપરાય. થોડા ઉદાહરણો જોઈએ એટલે સમજમાં આવશે. I have been taught, have I ની સાથે have been taught since 2010. ક્યારથી? તો કે 2010 થી. ભણાવવાની ક્રિયા ક્યારે શરૂ થઈ? ક્રિયા ક્યારે શરૂ થઈ? તો કે 2010 થી. તો અહીંયા સિન્સ છે. ખ્યાલ આવ્યો? ક્રિયા ક્યારે શરૂ થઈ. બીજું જુઓ, he hasn't eaten since 7 o'clock. તેણે ખાધું નથી. ક્યારથી? તો કે 7 વાગ્યાથી. ક્યારથી? શું થયું? ક્યારથી ક્રિયા નથી શરૂ થઈ, અથવા તો શરૂ થઈ અથવા તો નથી થઈ, તો કે 7 વાગ્યાથી. તો ફિક્સ ટાઈમ આવ્યો, ચોક્કસ સમયગાળો. તો એનો મતલબ એવું તમારે કેટલી દિમાગમાં એટલું યાદ રાખવાનું કે જ્યારે સિન્સ હોય ત્યારે શું હોય? ચોક્કસ સમયગાળો. શું હોય? ચોક્કસ. ખ્યાલ આવ્યો? ફિક્સ ટાઈમ. ઓકે, નેક્સ્ટ જુઓ. હવે થોડા એના ઉદાહરણો છે એ આપણે ઉદાહરણ દ્વારા આપણે સમજવાની કોશિશ કરીએ. ઓકે, જુઓ સિન્સ ક્યારે વપરાય? તો કે ફિક્સ ટાઈમ જગ્યાએ. એક્ઝામ્પલ 8 o'clock, 8 o'clock, 9 o'clock, 10 o'clock, 2 o'clock, whatever. પછી સિન્સ કોઈ ચોક્કસ ટાઈમની વાત છે. મંડે, ટ્યુઝડે, વેડનેસડે, થર્સડે, ફ્રાઈડે, સેટરડે, whatever. Since February, it means a day of name of the months. કોઈ વાર. મંડે, ટ્યુઝડે, વેડનેસડે, કોઈ મંથ, યર, વર્ષના નામ. ફેબ્રુઆરી, જાન્યુઆરી, માર્ચ, એપ્રિલ એન્ડ whatever. પછી કોઈ પર્ટિક્યુલર વર્ષ, યર. 1987, 2020, 2001, 16, 15, whatever. એવી રીતે કોઈ વર્ષ આપેલું હોય ત્યારે એ તમે સિન્સ નો ઉપયોગ કરી શકો. ખ્યાલ આવ્યો? હવે જુઓ નેક્સ્ટ છે ફોર. તો મિત્રો તમે ઘણી વખત જોયું હશે કે સેલ, કોઈ જગ્યાએ સેલ લાગતા હોય વસ્તુના વેચાણ માટે, તો ત્યાં ઉપર બોર્ડ માર્યું હોય ફોર સેલ એટલે કે વેચાણ માટે. ફોર સેલ નો અર્થ થાય વેચાણ માટે. તો ગુજરાતી શું થયું? માટી. જોઈએ આગળ. ત્યારબાદ ઘણી વખત યંગસ્ટરો છે અત્યારે તો બધા ડે ને એવા બધા ક્રેઝ છે, તો કોઈને ચોકલેટ આપીએ છીએ અથવા તો કોઈને રોઝ, ગુલાબ આપીએ છીએ એટલે કે ધીસ ઇઝ ફોર યુ માય ડેશ ડેશ વોટેવર. બરાબર. તો એવું આપણે બોલતા હોય છે ફોર. બરાબર. તો ફોર નો અર્થ થાય માટી. બરાબર. પણ અહીંયા આપણે ફોર કઈ રીતે લેવાનું છે? જુઓ કે ફોર છે કે કોઈ પણ કામ કેટલા સમય માટે ચાલે, નહીં કે ક્યારે શરૂ થઈ. આપણી માટે આને કઈ લેવા દેવા નથી. કોઈ કાર્ય છે ક્યારે શરૂ થાય એની કઈ ચિંતા નથી, પણ એ કામ જે છે કેટલા સમય માટે ચાલે છે. બરાબર. તો એને આપણે ઇંગ્લિશમાં કેવું હોય? ઇટ્સ અ પીરિયડ ઓફ ટાઈમ. શું કહી શકાય છે એને? ઇટ્સ અ પીરિયડ ઓફ ટાઈમ. બરાબર. તો જોઈ અને સમજીએ. I have not taken a leave for 6 months. મેં 6 મહિનાથી કોઈ રજા લીધી નથી. ક્યારે કામ શરૂ થયું? તો કે એ નથી ખબર, પણ મને એ ખબર છે કે છેલ્લા 6 મહિનાથી જે છે મેં એક પણ રજા વચ્ચે એ દરમિયાન લીધી નથી.
he has not completed his homework for last 3 days. એણે છેલ્લા 3 દિવસથી એનું કાર્ય પૂરું કર્યું નથી. ક્યારે ક્રિયા શરૂ થઈ એ ક્યારે એ નથી ખબર, પણ મેં જ્યારથી હોમવર્ક જોવાનું ચેક કર્યું તો 3 દિવસથી મારી નોંધમાં એવું આવ્યું કે એણે કયું હોમવર્ક કર્યું નથી. ઓકે, થોડો વિગતવાર આપણે એનો ઉપયોગ જોઈએ. અહીંયા ધ્યાન આપો મિત્રો. ફોર એટલે કે ફોર જે છે એ સમયગાળો આપણે જોયું ને, ઇટ્સ અ પીરિયડ ઓફ ટાઈમ. બરાબર, જો તો હવે એ કઈ રીતે વપરાય છે કે ફોર આપણે મૂકવું છે, લખવું છે તો મને ખબર નથી, તો હું ક્યાં એને ઉપયોગ કરું? તો જુઓ અહીંયા ન્યુમરલ એડજેક્ટિવ. ખ્યાલ છે તમને ન્યુમરલ એડજેક્ટિવ મીન્સ વોટ? ન્યુમરલ એડજેક્ટિવ ઇટ મીન્સ અ નંબર. શું છે એ? નંબર છે. એક્ઝામ્પલ 1 2 3 4 5 6 and so on. ખ્યાલ આવી ગયો? ઓકે, this is a numeral adjective એને કહેવામાં આવે છે. એ numeral adjective હોય એની આગળ ફોર મૂકવામાં આવે છે અને ત્યારબાદ કોઈ એ મિનિટ હોઈ શકે, કોઈ અવર્સ એટલે કલાકો, ડેઝ, વીક્સ, મંથ્સ, યર, ડેકેડ એન્ડ સેન્ચુરી એ બધું એની પાછળ લખાતું હોય છે. જુઓ એક ઉદાહરણ દ્વારા. ફોર એક્ઝામ્પલ અહીંયા આપણે ફોર મૂક્યું. શું લખ્યું? ફોર લખ્યું. બરાબર, ફોર. ત્યારબાદ અહીંયા આવ્યું 5. આ થઈ ગયા આપણા ન્યુમરલ એડજેક્ટિવ. કઈ રીતે મૂકવાનું છે ફોર એ હું તમને શીખવું છું. પહેલા ફોર લખવાનું, ત્યારબાદ ન્યુમરલ એડજેક્ટિવ અને એની પાછળ કોઈ સમયદર્શક શબ્દ, મિનિટ કે વગેરે વગેરે આવી શકે. જુઓ આ ફોર, ત્યારબાદ 2 થઈ ગયું ન્યુમરલ એડજેક્ટિવ અને પછી તમે પાછળ વર્ષ, મિનિટ કે પછી વીક્સ એ લખી શકો છો. ચલો, આ રીતે ફોર નો ઉપયોગ થાય છે. બીજું જુઓ a and an, મતલબ a કે an હોય એની પહેલા. what is this a and an? a or n? a n મતલબ ઓપરલા n. શું છે a and n? it's article. simple. શું છે? it's article. okay, તો a અને n ત્યારબાદ મિનિટ, પછી તમે અવર આવી શકે, ડે, વીક, મંથ, યર્સ, ડિકેડ, સેન્ચુરીઝ, વોટએવર. બરાબર, પછી આગળ ચાલે. તો કઈ રીતે આપણે એને લખી શકાય? તો જુઓ પહેલા શું લખવાનું? 4. ત્યારબાદ કમ્પલસરી a અથવા તો a મૂકવાનું. અહીંયા શું મૂકતા હતા આપણે? ન્યુમરલ એડજેક્ટિવ. બરાબર, અને અહીંયા આપણે a અથવા તો a, ત્યારબાદ મિનિટ આવી શકે, પછી 4 લખ્યું, ત્યારબાદ an શું કામ? અહીંયા અવર છે, એમાં h છે સાયલન્ટ વર્ડ છે અને એનું પ્રોનન્સિએશન છે અવર, એવું કરીએ છીએ આપણે, એટલા માટે an મૂક્યો. જો અહીંયા 4 આવ્યું, અહીંયા આવ્યું અને પછી આપણે વીક, મંથ, ડે ઓર યર કે કાંઈ પણ આપણે લખીએ છીએ. બરાબર, હવે એ સિવાય શું જોયું? તો કે ન્યુમરલ એડજેક્ટિવ હોય એની આગળ મુકાય, an હોય એની આગળ મુકાય અને ત્યારબાદ કોઈ વર્ડ આપેલો છે લાસ્ટ. શું આપેલું છે? લાસ્ટ શબ્દ હોય તો ત્યારે તમે મૂકી શકો અને લાસ્ટ પછી તમારે ન્યુમરલ એડજેક્ટિવ. અહીંયા આપણે સીધું ન્યુમરલ એડજેક્ટિવ મૂકતા હતા, પણ કદાચ લાસ્ટ આપેલું હોય તો લાસ્ટ પછી ન્યુમરલ એડજેક્ટિવ મુકાય. ફોર એક્ઝામ્પલ જો આ લાસ્ટ, આ વર્ડ આવ્યો લાસ્ટ અને ન્યુમરલ એડજેક્ટિવ 3. પછી શું? તો કે મિનિટ, વીક, ડે, આવર, પછી સો ઓન. તો પહેલા 4 મૂક્યો આપણે, ત્યારબાદ આપણે પહેલા આપણે અહીંયા 4 મૂકીએ છીએ, ત્યારબાદ અહીંયા આપણો જે વર્ડ છે લાસ્ટ, પછી 3 ડેઝ. અહીંયા આપણું 4 મૂકવાનું, ત્યારબાદ એ લાસ્ટ વર્ડ આવ્યો, ત્યારબાદ ન્યુમરલ એડજેક્ટિવ 1 2 3 4 5 વોટએવર અને પછી જેની વિશે તમે વાત કરી રહ્યા છો, ડે હોય, મંથ હોય, વીક હોય કે ગમે તે હોય. અહીંયા આપણે 4 મૂકવાનું, પછી અવર્સ. હવે જુઓ કે અહીં ન્યુમરલ એડજેક્ટિવ નથી, નો પ્રોબ્લેમ. ન્યુમરલ એડજેક્ટિવ આપેલો ના હોય તો કઈ ચિંતા છે નહીં, તો તમે ડાયરેક્ટલી ફોર અવર્સ, ફોર વીક્સ, ફોર ડેઝ, ફોર મંથ્સ, ફોર યર્સ, ફોર સેન્ચુરીઝ એન્ડ ફોર ડિકેડ્સ એવું તમે વાપરી શકો. ખ્યાલ આવ્યો? ઓકે, હવે સિન્સ તો જોઈ ગયા આપણે અગાઉ, થોડું ફટાફટ જોઈ લઈએ. સિન્સ એટલે કે શું બતાવે? ચોક્કસ સમયગાળો. જોયું ને આપણે? ફિક્સ ટાઈમ. બરાબર, તો કઈ રીતે? તો કે મંડે, ટ્યુઝડે, વેડનેસડે, થર્સડે એટલે કોઈ વારના નામ આપણે ગણીએ તો એની આગળ આપણે અહીંયા સિન્સ મૂકી શકીએ છીએ. આવી રીતે સિન્સ. પછી since January, February, March, April, May, and so on. Since 1919, 2020, 2025.
રોંગ, ભવિષ્યની વાત છે તો ના ચાલો. હા ઓકે. સિન્સ મોર્નિંગ, સિન્સ નૂન, સિન્સ ઇવનિંગ, સિન્સ 3 o'clock, સિન્સ 7 o'clock, સિન્સ યસ્ટરડે, સિન્સ લાસ્ટ મંથ, સિન્સ યર, સિન્સ દિવાળી, સિન્સ ક્રિસમસ, સિન્સ ઈદ. તો અત્યારે તમારે યાદ એટલું રાખવાનું મિત્રો કે જ્યારે કોઈ ચોક્કસ સમયગાળાની વાત કરવામાં આવી હોય ત્યારે સિન્સ વપરાય અને કોઈ પીરિયડ ઓફ ટાઈમ, બરાબર છે, કોઈ એ સમય ચોક્કસ નહીં, ફિક્સ ટાઈમ નહીં કે એ કાર્ય જે છે ક્યારે શરૂ થયું ત્યારે સિન્સ, બરાબર, અને એ કામ છે એનો સમયગાળો જે ફિક્સ હોય એટલે સિન્સ અને ફિક્સ ના હોય એટલે તમારે અહીંયા ફોર મૂકવાનું. આશા રાખું મિત્રો કે તમને અમારો વિડિયો પસંદ આવ્યો હશે. ઓકે, હવે આપણે આગળ નેક્સ્ટ વિડિયોમાં મળશું. થેન્ક યુ.